अवारी स्टूडेंट्स केम छो चार्वी केमिस्ट्री जोन में हूँ वीएम पटेल आपनों हार्दिक स्वागत करूँ छूँ। विद्यार्थी मित्रों आज आप JEE और नीटना एक नवा कंसेप्ट पर बात करीशू और सुपर्ब एक कंटेंट है। मैक्सिमम टाइम JEE नीट की अंदर कॉम्पिटिटिव बेस पर क्वेश्चन पूछायेला है एवं एक कंटेंट पर आया छे। आज आप जुवाना छे अणुनो भौमितिक आकार नक्की करवानो, मतलब के विद्यार्थी मित्रों कोई मॉलेक्युलर्स तमने आपी देवामां आवशे अने मॉलेक्युलर्स नी जियोमेट्री फाइंड करवानी पूछाय। शुं पूछाय? जियोमेट्री। तो मैं जोयू छे एक्सपीरियंस थी तमने जो कहूँ तो कि मॉलेक्युलर्स नी जियोमेट्री फाइन करवानी अंदर स्टूडेंट्सों ने बहुज तकलीफों पड़ती होय छे, कारण के बहु लॉन्ग अने टास्किंग रीत होय छे आनी। पण हूँ आज एकदम शॉर्ट पेटर्न थी तमने टेक्निक समझावानो छूं कि कोई पण मॉलेक्युलर्स आपी देवामां आवे तमने तो आज थी जे हूँ तमने टेक्निक बताऊँ छूं ए टेक्निक मुजब ज तमारे शुं करवानुं छे तो के अहींया भौमितिक आकार नक्की करवानो रहेशे। एकदम शॉर्ट एंड सीम्पल टेक्निक छे विद्यार्थी मित्रों मारी टेक्निक मुजब फक्त तमारे लॉम्पेरनी वेल्यू परथी तमने ख्याल आवी जशे के आपेल अणुनो भौमितिक आकार कयो आवशे अने लॉम्पेर केवी रीते शोधवी। क्लियर? कया अणुमां केटली लॉन पेर छे, मतलब एंटी बॉन्डिंग इलेक्ट्रॉन पेर थाय सादी भाषामां केटली छे, एनो लेक्चर्स तो ऑलरेडी यूट्यूब पर हूँ तमने आपी चूक्यो छूं विद्यार्थी मित्रों। तो कोईने मानी लो कि कोई स्टूडेंट्स हजु लॉन पेर फाइंग करता न आवडती होय तो मारा यूट्यूब पर लेक्चर्स छे लॉन पेरनो, ए लेक्चर्स तमे खास जोई लेजो जेथी तमने भौमितिक आकार मतलब जियोमेट्री फाइंग करवामां कोई ज प्रकारनी तकलीफ थशे नहीं। अहींया पण कोई ज प्रकारनो स्ट्रक्चर पण ड्रॉ करवानुं नथी, तो विदाउट स्ट्रक्चर ड्रॉ कर्या वगर हूँ तमने लॉन पेर की मदद से शू शीखवाड़ी रो छूँ मॉलेक्युलर्स की जियोमेट्री। जो विद्यार्थी मित्रों आनी टेक्निक हूँ तमने समझा दू के रीते आप कैलक्युलेशन करवाना छे। खास ध्यान आपजो अँ विद्यार्थी मित्रों, पॉइंट बहुज मस्त और सुपर्ब कंटेंट है अपनी पास, ये कंटेंट पर खास तमारे जुवानू छे। घणी वक्त एवं थत हो विद्यार्थी मित्रों के हाइब्रिडाइजेशन तमने आपी देवामां आवतुं होय छे, नंबर ऑफ लॉन पेर की वेल्यू पण आपी देवामां आवशे अने तमने मॉलेक्युलर्स की अंदर थी पछी डिसाइड करवानो जियोमेट्री। तो जुओ केवी रीते डिसाइड थाय, तो अहींया हाइब्रिडाइजेशन में 5 हाइब्रिडाइजेशन ने कन्वर्ट करेला छे। फर्स्ट छे sp3d2, सेकंड बेस sp3d, थर्ड बेस sp3, फोर्थ ऊपर sp2 अने फिफ्थ ऊपर आपणे अहींया जोईशुं विद्यार्थी मित्रों sp। શું આવશે? SP। તો 5 હાઇબ્રિડાઇઝેશન યાદ રહી ગયા। આ હાઇબ્રિડાઇઝેશનની અંદર પોસિબિલિટી 2 છે, કાં તો લોન પેર ઇક્વલ ટુ 0 થશે, અધરવાઇઝ લોન પેર નોટ ઇક્વલ ટુ 0 થાય। તો પહેલાં હું તમને શોર્ટમાં જ સમજાવી દઉં એકદમ સિમ્પલ ને ઇઝી મેથડથી કે માની લો લોન પેર ઇક્વલ ટુ 0 હોય તો શું થાય। તો યાદ રાખી લો કે લોન પેર ઇક્વલ ટુ જો 0 હોય અને એક્ઝામમાં તમને આપવામાં આવ્યું sp3d2 હાઇબ્રિડાઇઝેશન, તો સમજી લેવું જે અણુની અંદર sp3d2 હાઇબ્રિડાઇઝેશન લાગુ પડે અને એ અણુમાં જો લોન પેર ઇક્વલ ટુ 0 હોય તો પછી એનો ભૌમિતિક આકાર OH મતલબ ઓક્ટાહાઇડ્રલ જ આવે। શું આવશે? ઓક્ટાહાઇડ્રલ છે વિદ્યાર્થી મતલબ એકદમ ઇઝી, કોઈ પણ સ્ટ્રક્ચર ડ્રો કરવાની જરૂર નથી। માની લો લોન પેર ઇક્વલ ટુ 0 હોય અને sp3d સંકરણ લાગુ પડ્યું। કયું? sp3d। ક્લિયર? તો અહીંયા શેપ બની જશે TBP, મતલબ શું થાય અહીંયા ટેટ્રાગોનલ બાયપિરામિડ થઈ ગયું વિદ્યાર્થી મિત્રો। ચલો એ રીતે sp3 હાઇબ્રિડાઇઝેશન લાગુ પડે તો કયો શેપ બોલાય? ટેટ્રાહાઇડ્રલ આકાર આવશે। કયો આકાર આવશે? ભૌમિતિક આકાર ટેટ્રાહાઇડ્રલ। પણ લોન પેર કેટલી જોઈશે? 0। ચલો sp2 હાઇબ્રિડાઇઝેશન લાગુ પડે તો કયો આકાર બનશે? ટ્રાયગોનલ પ્લેનર બની જાય। શું બની જાય? ટ્રાયગોનલ પ્લેનર। અને લોન પેર ઇક્વલ ટુ 0 અને જો હાઇબ્રિડાઇઝેશન sp લાગુ પડે તો આકાર આવશે લિનિયર, મતલબ રેખીય આકાર જોવા મળશે। આ તો લોન પેર 0 હોય ત્યારની વાત થઈ વિદ્યાર્થી મિત્રો। હવે માની લઈએ કે લોન પેર નોટ ઇક્વલ ટુ 0 હોય તો ટેકનિક શું યાદ રાખવાની, તો કઈ કઈ સંભાવના છે પહેલાં તમને સમજાવી દો। જો લોન પેર નોટ ઇક્વલ ટુ 0 તો sp3 હાઇબ્રિડાઇઝેશનની અંદર લોન પેર નોટ ઇક્વલ ટુ 0 હોય તો 2 લોન પેર હોય, કાં તો 1 લોન પેર હોય, કાં તો 2 હોઈ શકે છે। એવી રીતે sp3 હાઇબ્રિડાઇઝેશનમાં લોન પેર 1, 2 કાં તો 3 હોઈ શકે છે। એવી રીતે sp3 હાઇબ્રિડાઇઝેશનની અંદર અહીંયા લોન પેર હોઈ શકે છે 1 અથવા 2 લોન પેર હોઈ શકે, અને એવી રીતે sp2 હાઇબ્રિડાઇઝેશનની અંદર લોન પેર કેટલી હોઈ શકે છે? 1 લોન પેર હોઈ શકે છે વિદ્યાર્થી મિત્રો। તો આ લોન પેરની સંખ્યા પરથી તમે ઇઝીલી સ્ટ્રક્ચર ડ્રો કર્યા વગર વિદ્યાર્થી મિત્રો ફરીથી હજુ એક વખત કહું છું કે સ્ટ્રક્ચર ડ્રો કરવાની કોઈ જરૂર નથી। મારી ટેકનિક મુજબ જો તમને ખાલી લોન પેર ફાઇન કરતા આવડી ગઈ છે તો પછી 4 માર્ક્સ તમારા કોમ્પિટિટિવ બેઝની અંદર JEE નીટમાં
ક્યાંય જશે ને વિદ્યાર્થી મિત્રો, કોન્ફિડન્ટલી તમે ક્વેશ્ચનનો આન્સર શું કરી શકશો, જજ કરી શકશો. તો લોન પેર નોટ ઇક્વલ ટુ ઝીરોમાં તમને ખ્યાલ રહી ગયું વિદ્યાર્થી મિત્રો, ફરીથી એકવાર સમજાવી દઉં કે sp3d2 હાઇબ્રિડાઇઝેશન હોય તો કેટલી લોન પેર પોસિબલ છે? એક અને કાં તો બે હોય, બેથી વધુ ના આવી શકે લોન પેર. sp3d હોય તો કેટલી લોન પેર હોઈ શકે? એક, બે, કાં તો કેટલી હોઈ શકે? ત્રણ હોઈ શકે. sp3 હાઇબ્રિડાઇઝેશન હોય તો કેટલી લોન પેર અણુમાં લાગુ પડી શકે છે? એક અથવા બે લોન પેર લાગુ પડી શકે. અને sp2 હાઇબ્રિડાઇઝેશન લાગુ પડે તો કેટલી લોન પેર અણુમાં લાગુ પડે? એક. હવે જુઓ, આને યાદ રાખવાની, આકાર એની જીઓમેટ્રી યાદ રાખવાની એકદમ સિમ્પલ સુપર ટ્રિક લઈને આવ્યો છું. એક અહીંયાથી મસ્ત મજાની શોર્ટ ટ્રિક તમને સમજાવું છું, આવું યાદ રાખી લો વિદ્યાર્થી મિત્રો. જો એક લોન પેર હોય, આપણે સ્ટાર્ટ કરી રહ્યા છીએ, લોન પેર કેટલી હોય? એક, મતલબ sp3d2થી. તો તમને હું જે બોલું છું એ વર્ડ તમારે યાદ રાખવાનો છે, સબસે પ્યારી. શું યાદ રાખવાનું છે? સબસે પ્યારી. એવી રીતે બે માટે શું બની જાય? સબસે પહેલે. શું બની જશે? સબસે પહેલે. એ રીતે sp3d ની અંદર ફરી પાછું એક માટે શું બોલવાનું? સી. બે માટે ટી. એ રીતે ત્રણ માટે લાઈ. એ રીતે sp3ની અંદર એક લોન પેર હોય તો પ્યારી, બે હોય તો બી, અને sp2માં એક લોન પેર હોય તો બી. મતલબ શોર્ટમાં તમારે ખાલી આટલું યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો, સબસે પ્યારી સબસે પહેલે, સી ટી લાઈ પ્યારી બી બી. શું યાદ રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો? સબસે પ્યારી સબસે પહેલે, સી ટી લાઈ પ્યારી બી બી. તો વિદ્યાર્થી મિત્રો, તમારા માઇન્ડમાં પ્રશ્ન હશે કે સાહેબ આ શું કરી રહ્યા છો તમે, સાહેબ કેમ જોક કરી રહ્યા છો જીઓમેટ્રી ઉપર? નહીં વિદ્યાર્થી મિત્રો, ફક્ત આટલું યાદ રાખશો તમે, સબસે પ્યારી સબસે પહેલે, સી ટી લાઈ પ્યારી બી બી. રેડી? અહીંયાથી તમને ઇઝીલી કોઈ પણ હાઇબ્રિડાઇઝેશન આપી દેવામાં આવશે. જો લોન પેર નોટ ઇક્વલ ટુ ઝીરો અણુમાં થાય તો આ મારી ટેકનિકનો ઉપયોગ કરજો વિદ્યાર્થી મિત્રો. કોન્ફિડન્ટલી કહું છું, આન્સર આવશે, આવશે ને આવશે જ જીઓમેટ્રીનો. હવે હું તમને મિનિંગ સમજાવી દઉં વિદ્યાર્થી મિત્રો, કે સબસે પહેલે સબસે પ્યારી સી ટી લાઈ પ્યારી બીબીનો મિનિંગ શું થાય. તો અમુક પોઈન્ટ નોટ ડાઉન કરી લેજો વિદ્યાર્થી મિત્રો, જ્યારે મારો આ લેક્ચર જોઈ રહ્યા છો ત્યારે. બહુ સુપર રીતે આ ટ્રીક મેં બનાવી છે. સબસે મતલબ સ્ક્વેર થાય. શું થાય વિદ્યાર્થી મિત્રો? સ્ક્વેર મિનિંગ થાય. પ્યારીનો મતલબ પિરામિડલ થાય. મતલબ સબસે પ્યારીનો મતલબ કયો આકાર બની ગયો? સ્ક્વેર પિરામિડલ. કયો વિદ્યાર્થી મિત્રો? સ્ક્વેર પિરામિડલ. એવી રીતે પહેલેનો મિનિંગ શું થાય? પ્લેનર થાય. શું થાય? પ્લેનર. ક્લિયર? એવી રીતે સી, સીનો મતલબ થાય સી સો સેપ. કયો સેપ? સી સો સેપ, મતલબ ચીચુડો સેપ કહેવાય, ચીચુડો આકાર માટે બોલાય. ચલો એવી રીતે ટી, ટી ફોર મિનિંગ શું લેવાનો છે? ટી સેપ. કયો સેપ? ટી સેપ. એ રીતે લાઈ, લાઈ ફોર શું આવશે? લીનર, મતલબ રેખીય આકાર થઈ જશે. એ રીતે બી, બી ફોર બેન્ટ સેપ આવે. કયો સેપ આવે? બેન્ટ સેપ. તો દરેકનો મિનિંગ યાદ રહી ગયો વિદ્યાર્થી મિત્રો. ફરીથી કઈ ટ્રીક મેં બતાવી? લોન પેર નોટ ઇક્વલ ટુ ઝીરો હોય ત્યારે સબસે પ્યારી સબસે પહેલે સી ટી લાઈ પ્યાર બી બી. એની અંદર સબસેનો મિનિંગ શું યાદ રાખવાનો? સ્ક્વેર. પ્યારી મતલબ પિરામિડલ, પહેલે મતલબ પ્લેનર થાય, સી મતલબ સીસો સેપ થાય, ટી મતલબ ટી સેપ થાય, લાઈનો મતલબ લીનર થાય, બીનો મતલબ બેન્ટ સેપ થાય. તો ફક્ત આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે અને તમને ઇઝીલી ખબર પડી જશે કે લોન પેરની વેલ્યુ પરથી તમને ઇઝીલી ખ્યાલ આવી જશે કે અણુનો ભૌમિતિક આકાર મતલબ જીઓમેટ્રી શું છે વિદ્યાર્થી મિત્રો. આવી ગયો ખ્યાલ? જેમ કે જુઓ, સબસે પ્યારી તો આકાર બોલી જાઓ સ્ક્વેર પિરામિડલ બનશે, સબસે પહેલે તો શું બની જાય? સ્ક્વેર પ્લેનર બની જાય, સી મતલબ સીસો સેપ બની જાય, ચલો ટી આવ્યું તો ટી સેપ બની જાય, લાઈ આવ્યું તો લીનર સેપ બની જાય, લિનિયર મતલબ રેખિક બની જાય, ફરી મતલબ ફરી પાછું પ્યારી મતલબ પિરામિડલ બની જાય, બી મતલબ બેન્ટ સેપ થઈ ગયું. છે વિદ્યાર્થી મિત્રો એકદમ ઇઝી. અને જુઓ, આનું એક્ઝામ્પલ બી તમને સમજાવું, એક્ઝામ્પલ સાથે જોઈશું વિદ્યાર્થી મિત્રો, એટલે થોડું વધારે ખ્યાલ આવી જશે તમને કે હું જે કહું છું એ ટેકનિક એકદમ ટ્રુ અને સાચી ટેકનિક છે, એકદમ ઇઝી અને બેસ્ટ મેથડ છે ભૌમિતિક આકાર નક્કી કરવાનું. જો વિદ્યાર્થી મિત્રો, લોન પેર ઇક્વલ ટુ ઝીરોનો પણ એક્ઝામ્પલ છે અને લોન પેર નોટ ઇક્વલ ટુ પણ ઝીરો છે. હાઇબ્રિડાઇઝેશન માની લો ઝીરો અહીંયા આવ્યું મોલેક્યુલર્સનું, sp3d2 મતલબ ટોટલ કેટલી સંકૃત કક્ષક થાય? 6 થાય. તો જો આની અંદર સંભાવના કેટલી છે? તો કે લોન પેર 0 પણ હોય, લોન પેર 1 પણ હોય, લોન પેર 2. મેં અગાઉ તમને શીખવાડી દીધું જ વિદ્યાર્થી મિત્રો. ચલો લોન પેર 0 હોય તો કઈ જીઓમેટ્રી આવે? ઓક્ટાહાઇડ્રલ આવે. મતલબ આકાર કયો બની જશે? ઓક્ટાહાઇડ્રલ. એક્ઝામ્પલ પેટે જોવા જાઓ તો SF6 એક પણ અહીંયા લોન પેર જોવા મળશે નહીં વિદ્યાર્થી મિત્રો. સ્ટ્રક્ચર તમારે ડ્રો કરવું હોય તો કરી જુઓ વિદ્યાર્થી મિત્રો, લોન પેર જોવા મળતી નથી. કારણ કે SF6 સલ્ફર સોલ નંબર પર આવશે, સોલમાંથી બાહ્યતમ કોષમાં ઇલેક્ટ્રોન કેટલા? 6 આવશે. તો 6 સલ્ફરના ઇલેક્ટ્રોન વારાફરતી એક એક ફ્લોરિન સાથે એક એક ઇલેક્ટ્રોનની શું કરના કે ભાગીદારી, મતલબ એન્ટી બોન્ડિંગ ઇલેક્ટ્રોન છે
નહીં, લોન પેર જોવા મળશે નહીં. હવે માની લો કે એસપી થ્રી ડી ટુ હાઇબ્રિડાઇઝેશનની અંદર લોન પેર ઇક્વલ નોટ ઇક્વલ ટુ ઝીરો હોય, મતલબ લોન પેર ઇક્વલ ટુ વન કાં તો ટુ હોય તો શું થાય? તો મેં તમને હમણાં ટ્રીક સમજાવી કે વન માટે શું બોલાય, સબસે પ્યારી, એટલે ટુ માટે શું બોલાય, સબસે પહેલે. તો વિદ્યાર્થી મિત્રો, સબસે પ્યારીનો મિનિંગ શું થાય? તો કે સબસે મતલબ સ્ક્વેર થાય અને પ્યારીનો મતલબ પિરામિડલ, મતલબ જો લોન પેર વન આવે ક્લિયર તો સ્ક્વેર પિરામિડલ આગળ છે. વિદ્યાર્થી મિત્રો, એકદમ ઇઝી, સ્ટ્રક્ચર ડ્રો કરવાની કોઈ જરૂર નથી. સ્ક્વેર પિરામિડલ મતલબ કયો આકાર થઈ જાય? ભૌમિતિક આકાર. સમચોરસ પિરામિડ થાય. શું થાય? સમચોરસ પિરામિડલ. એક્ઝામ્પલ જોવું હોય તો જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, BRF5 છે. શું છે? BRF5. ને ચેક કરી લો, બ્રોમિનની બાયતમ કોષમાં 7 ઇલેક્ટ્રોન હોય, એમાંથી 7માંથી 5 ઇલેક્ટ્રોન ફ્લોરિન સાથે બંધ બનાવવામાં વપરાશે. તો 2 ઇલેક્ટ્રોન કેવા આવ્યા? એન્ટીબોન્ડિંગ, મતલબ એક પેર બની ગઈ. લોન પેર કેટલી બની ગઈ? એક. તો ચેક કરી લો, છે LP ઇક્વલ ટુ 1 છે વિદ્યાર્થી મિત્રો. ચલો એ રીતે માની લો, લોન પેર ઇક્વલ ટુ 2 હોય તો શું થાય? તો કે સબસે પહેલે, ચલો સબસે મતલબ શું થાય? સ્ક્વેર, પહેલે મતલબ પ્લેનર. હમણાં ટ્રીક સમજાઈ. સ્ક્વેર પ્લેનર મતલબ આકાર કયો બની ગયો? સમતલીય સમચોરસ. એનું બેસ્ટ એક્ઝામ્પલ જોઈ લો વિદ્યાર્થી મિત્રો, આપણી ટેક્સ્ટ બુક NCERT નો જ કન્ટેન્ટ છે, ઝેનોન ટેટ્રાફ્લોરાઇડ છે અહીંયા, જેમાં ઝેનોન પાસે લોન પેર કેટલી આવશે? 2. ચેક કરી લો વિદ્યાર્થી મિત્રો, ઝેનોન કેટલા નંબર પર આવશે? અહીંયા બાયતમ કોષમાં કેટલા નંબર ઓફ ઇલેક્ટ્રોન હશે? 8. 8 ઇલેક્ટ્રોનમાંથી કેટલા ફ્લોરિન છે? 4. તો 4 ઇલેક્ટ્રોન બંધની રચનામાં વપરાશે, અને 4 ઇલેક્ટ્રોન કેવા હશે? એન્ટીબોન્ડિંગ, મતલબ બંધની રચનામાં ભાગ લેશે નહીં. તો 4 ઇલેક્ટ્રોન કેટલી પેર બની જશે? લોન પેર. 2 છે વિદ્યાર્થી મિત્રો અહીંયા. તો આવડી ગયું વિદ્યાર્થી મિત્રો, SP3D2 શું યાદ રાખવાનું છે? લોન પેર 1 અને 2 હોય તો સબસે પહેલે સબસે પ્યારી. ચલો આગળ જોઈએ. માની લો હાઇબ્રિડાઇઝેશન વધારે, બીજા એક્ઝામ્પલ આપું. સેકન્ડ હાઇબ્રિડાઇઝેશનમાં SP3D લાગુ પડે છે અણુને. કયું? SP3D. તો લોન પેર જો 0 હોય તો એકદમ સિમ્પલ રીતે આન્સર આપી દો, ટેટ્રાગોનલ બાયપિરામિડલ બનશે. શું બનશે? સોરી, ટેટ્રા નહીં, ટ્રાયગોનલ બાયપિરામિડલ, મતલબ ત્રિકોણીય પિરામિડલ આકાર આવી ગયો. ને મોલેક્યુલર્સ બરાબર શું આવશે? PCl5, મતલબ ફોસ્ફરસ પેન્ટાક્લોરાઇડ એન્ડ પેન્ટા બ્રોમાઇડ. જોઈ શકો છો સેન્ટ્રલ એટમ જે ફોસ્ફરસ છે, એની બાયતમ કોષના 5 ઇલેક્ટ્રોન બંધની રચનામાં શું થાય? વપરાઈ જાય છે, મતલબ લોન પેર ઇક્વલ ટુ 0 છે. પણ માની લો SP3D હાઇબ્રિડાઇઝેશન લાગુ પડે ત્યારે લોન પેર ઇક્વલ ટુ 0 ન હોય, ને લોન પેર નોટ ઇક્વલ ટુ 0 હોય, અને લોન પેર જો 1 અને 2 મળે, કેટલી મળે? 1 અને 2 મળે, તો ટેકનિક શું છે? તો મેં હમણાં તમને ટ્રીક મસ્ત મજાની સમજાવી હતી. શું આવી હતી? સબસે પ્યારી સબસે પહેલે. તો ફિનિશ થઈ ગયું. તો હવે શું આવશે? CT લાઈ. શું આવે? CT લાઈ. એમાં CT મતલબ લોન પેર ઇક્વલ ટુ 1 માટે બોલાય. શું બોલાય? લોન પેર એક હોય તો શું બોલાય? CT. જેમાં CT નો મતલબ શું થાય? સીસો થાય. શું થાય? સીસો. મતલબ કયો આકાર બોલાય ગુજરાતીમાં? ચીચુડો આકાર બોલાય. કયો બોલાય? ચીચુડો આકાર. અને બેસ્ટ એક્ઝામ્પલ છે આપણી પાસે SF4 અને SF3. શું આવશે? સલ્ફર ટેટ્રાફ્લોરાઇડ એન્ડ કે આ ટ્રાયફ્લોરાઇડ. થઈ ગયું વિદ્યાર્થી મિત્રો યાદ તમને? ક્લિયર. ચલો એ રીતે માની લો, લોન પેર ઇક્વલ ટુ 2 આવે તો શું આવે? તો CT નો મતલબ લોન પેર 1માં થાય. તો લાઈનો ઉપયોગ ક્યાં કરવાનો? લોન પેર નંબર 2માં. તો લાઈ મતલબ શું થાય? તો કે લાઈ મતલબ લોન પેર 2 હોય તો લાઈનો મતલબ થાય T શેપ. કયો શેપ? T શેપ. T શેપ મતલબ કયો આકાર બની જાય? T આકાર બની જશે. બેસ્ટ એક્ઝામ્પલ ચેક કરી લો CLF3 છે વિદ્યાર્થી મિત્રો. CLF3ની અંદર જોઈ લો, સેન્ટ્રલ એટમ જે ક્લોરિન છે, એની બાયતમ કોષમાં હશે 7 ઇલેક્ટ્રોન. 7માંથી 3 ઇલેક્ટ્રોન ફ્લોરિન સાથે અહીંયા બંધની રચનામાં વપરાય જશે. તો 4 ઇલેક્ટ્રોન બચ્યા. 4 ઇલેક્ટ્રોન મતલબ કેટલી લોન પેર થાય? 2 થાય ને વિદ્યાર્થી મિત્રો, કારણ કે અંદર 2 ઇલેક્ટ્રોન હોય 1 પેર. તો 4 2 થઈ ગઈ. તો યાદ રહી ગયું વિદ્યાર્થી મિત્રો, સબસે પહેલે સબસે પ્યારી સબસે પહેલે CT લાઈ કેવી રીતે ઉપયોગ કરવાનો આવડી ગયો. હવે 2 વડવદિયા, BB છે, બીજું કશું નવું છે નહીં. ચલો માની લો SP3 હાઇબ્રિડાઇઝેશન લાગુ પડે તો શું થાય? તો જોઈ લો વિદ્યાર્થી મિત્રો, આનો પણ એક્ઝામ્પલ છે. ચલો કોઈ મોલેક્યુલર છે અણુ, એને SP3 હાઇબ્રિડાઇઝેશન લાગુ પડે, ને તમને એક્ઝામમાં ક્વેશ્ચન પૂછ્યો છે કે લોન પેર ઇક્વલ ટુ 0 હોય તો અણુનો ભૌમિતિક આકાર જણાવો. તો સિમ્પલ આકાર ટેટ્રાહાઇડ્રલ બને. જો લોન પેર 0 હોય તો ટેટ્રાહાઇડ્રલ મતલબ શું થાય? ચતુષ્ફલકીય. મોલેક્યુલર્સ બરાબર જોવું હોય તો ચેક કરી લો, એક્ઝામ્પલ આપ્યું છે CH4 મિથેન અને CCl4 કાર્બન ટેટ્રા ક્લોરાઇડ. ચેક કરી લો બંનેનો મિડલ એટમ, સેન્ટ્રલ એટમ કયો છે? કાર્બન. બાયતમ કોષમાં હોય 4 ઇલેક્ટ્રોન, અને 4 ઇલેક્ટ્રોન બંધની રચનામાં પાર્ટિસિપેટ થઈ જાય છે, મતલબ આફ્ટર લોન પેર ઇક્વલ ટુ શું મળે? 0 આવી ગયું. પણ માની લો અહીંયા કે SP3 હાઇબ્રિડાઇઝેશનમાં લોન પેર નોટ ઇક્વલ ટુ 0 હોય તો પહેલો પ્રશ્ન, લોન પેર કેટલી બને? તો કે મિનિમમ 1 આવે, અને મેક્સિમમ કેટલી આવશે?
बे आवशे, क्लियर। चलो लोन पेर एक होय त्यारे अणुनो आकार कयो आवे, तो ट्रिक मुजब शू बोलाय छे, प्यारी। शू बोलीशु? प्यारी, क्लियर। मतलब अहींया आवशे ट्राइगोनल पिरामिडल। शू आवशे? ट्राइगोनल पिरामिडल। मतलब कयो आकार बनी गयो? त्रिकोणीय पिरामिडल। थई गयू जियोमेट्री? कई मिली? त्रिकोणीय पिरामिडल। जो sp3 हाइब्रिडाइजेशन अणु ने लागू पड़े और लोन पेर वेल्यू केटली आपेली होय तमने 1, तो विद्यार्थी मित्रों एकदम ईजी रीते आंसर स्ट्रक्चर ड्रॉ करवानी कोई जरूर नहीं, बिंदास टिक करी दो तमे आंसर दमानो, त्रिकोणीय पिरामिडल राइट अप छे। अहींया एक्जाम्पल चेक करवो तो करी लो, NH3 અને PCl3 છે, એમોનિયા અને ફોસ્ફરસ ટ્રાય ક્લોરાઇડ। વિદ્યાર્થી મિત્રો રહી ગયું અહીંયા તમને યાદ? ચલો એ રીતે માની લો કે હાઇબ્રિડાઇઝેશન sp3 લાગુ પડે પણ લોન પેરની વેલ્યુ ઇક્વલ ટુ 2 હોય તો તો B4 બેન્ટ સેપ બની જાય। કયો સેપ બની જાય? બેન્ટ સેપ, મતલબ વળેલો આકાર બોલાય। કયો આકાર બોલાય? વળેલો આકાર। ચેક કરી લો એના એક્ઝામ્પલ, H2O અને OF2 આપેલું જ છે, જેમાં મિડલ એટમ સેન્ટ્રલ એટમ જોવા જાઓ તો નંબર ઓફ ઓક્સિજન છે, છે અહીંયા કેટલા ઓક્સિજનની લાસ્ટ ઓર્બિટ્સમાં કેટલા ઇલેક્ટ્રોન હોય તો 6 ઇલેક્ટ્રોનમાંથી ચેક કરી લો વિદ્યાર્થી મિત્રો કે H2Oમાં જોવા જઈએ તો 2 ઇલેક્ટ્રોન હાઇડ્રોજન સાથે શેર થશે અને OF2માં 2 ઇલેક્ટ્રોન્સ ક્યાં શેર થાય? ફ્લોરિન સાથે। તો બંનેની અંદર નંબર ઓફ બંધની રચનામાં ભાગ ન લેતા ઇલેક્ટ્રોન કેટલા છે? 4 ઇલેક્ટ્રોન છે, તો 4 ઇલેક્ટ્રોન પેર કેટલી બની જશે? આફ્ટર ઓલ 2 પેર બની જાય, કેટલી પેર બને? 2। તો આ રહ્યો અહીંયા 2 પેર છે વિદ્યાર્થી। તો એકદમ ઇઝી મેથડથી તમે આવી રીતે ડિસાઇડ કરી શકો છો હાઇબ્રિડાઇઝેશન અને લોન પેરની વેલ્યુ પરથી ભૌમિતિક આકાર અણુનો કયો લાગુ પડશે। ચલો સેકન્ડ એક એક્ઝામ્પલ, માની લો અણુનો હાઇબ્રિડાઇઝેશન sp2 લાગુ પડે છે, તો લોન પેર ઇક્વલ ટુ 0 આપેલું હોય તો લોન પેર 0 હોય ત્યારે આકાર કયો બનશે? પ્લેનર બને। શું બને? પ્લેનર, સ્ક્વેર પ્લેનર, મતલબ શું બોલાય? સમતલ્ય ત્રિકોણ બની જાય। શું બોલાય? સમતલ્ય ત્રિકોણ। ફોર એક્ઝામ્પલ, બોરોન ટ્રાયફ્લોરાઇડ ને બોરોન ટ્રાયક્લોરાઇડ ચેક કરી લો। બોરોન 5 નંબર પર, બોરોનની લાર્જ ઓર્બિટ્સમાં ઇલેક્ટ્રોન કેટલા આવશે? 5 નંબર પર છે બોરોન, લાર્જ ઓર્બિટ્સમાં ઇલેક્ટ્રોન કેટલા આવે? નંબર ઓફ 3, તો 3 એ 3 ઇલેક્ટ્રોન શું થશે? પાર્ટિસિપેટ થઈ જાય, મતલબ લોન પેર કેટલી થઈ જશે? 0। એવી રીતે માની લો sp2 હાઇબ્રિડાઇઝેશનની અંદર લોન પેર નોટ ઇક્વલ ટુ 0 તો કેટલી હોઈ શકે? 1 હોઈ શકે। કેટલી? 1। તો 1 માટે શું આવશે? યાદ રાખવાની ટ્રીક અહીંયા મેં આપી છે, B4 આકાર કયો બની જાય? બેન્ટ સેપ, મતલબ કયો આકાર? વળેલો અથવા કેવો આકાર આવશે? કોણીય આકાર, મતલબ એંગલ પરથી જોવા મળશે। બેસ્ટ એક્ઝામ્પલ સલ્ફર ડાયોક્સાઇડ અને O3 ઓઝોન છે અહીંયા વિદ્યાર્થી મિત્રો, ક્લિયર કમ્પ્લીટ યાદ રહી ગયું વિદ્યાર્થી મિત્રો। અને લાસ્ટમાં જોઈએ છેલ્લું એક્ઝામ્પલ વિદ્યાર્થી મિત્રો, કે હાઇબ્રિડાઇઝેશન અણુનો જો sp લાગુ પડે અને લોન પેર ઇક્વલ ટુ 0 હોય તો પછી આકાર લિનિયર જ આવે, મતલબ રેખીય આકાર બનશે। ફોર એક્ઝામ્પલ, બેરેલિયમ હાઇડ્રાઇડ, બેરેલિયમ ક્લોરાઇડ એન્ડ મર્ક્યુરી ક્લોરાઇડ છે વિદ્યાર્થી મિત્રો। તો આવી રીતે તમે વિદ્યાર્થી મિત્રો આ મારી આ ટેકનિકનો શું કરી શકો છો? ઉપયોગ કરી શકો છો અને અણુનો ભૌમિતિક આકાર એકદમ ઇઝી મેથડથી તમે સ્ટ્રક્ચર ડ્રો કર્યા વગર પણ તમે આ ટેકનિકથી કરી શકો છો કોઈ પણ અણુનો ભૌમિતિક આકાર માટે। વિદ્યાર્થી મિત્રો હવે તમારે લાંબુ કોઈ કેલ્ક્યુલેશન કરવાની કે કોઈ સ્ટ્રક્ચર ડ્રો કરવાની કે કોઈ ચિંતા કરવાની કોઈ જરૂર નથી। મારો લેક્ચર નથી જોયો તો આ લેક્ચરને ખાસ નોટ ડાઉન કરી લો, ચેક કરો દરેક પોઈન્ટને, અને આ જ ટેકનિકનો શું કરો વિદ્યાર્થી મિત્રો ઉપયોગ કરવાનો છે। એટલે જેઈ નીટની અંદર જો આનો 4 માર્ક્સનો ક્વેશ્ચન પૂછાય તો વિદ્યાર્થી મિત્રો પ્રોમિસ હવે તમારા માર્ક્સ આમાંથી કટ ઓફ થવા જોઈએ નહીં। જે મેં ટેકનિક આપી છે ટેકનિકનો તમારે શું કરવાનો છે? ઉપયોગ। ફરીથી હજુ એક વખત વિદ્યાર્થી મિત્રો હું તમને ટેકનિક સમજાવી રહ્યો છું, યાદ રાખી લો શું મેં ટેકનિક બનાવી હતી, સબસે પ્યારી સબસે પહેલે સીટી લાઈ પ્યારી બી, ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ફરીથી એકવાર બોલું છું, શું ટેકનિક છે આપણી? સબસે પ્યારી સબસે પહેલે સીટી લાઈ પ્યારી બી, આ ટેકનિકનો તમારે શું કરવાનો છે ઉપયોગ। એમાં સબસે પહેલે પ્યારી છે, આ દરેકના મિનિંગ શું છે મેં તમને સમજાયા છે વિદ્યાર્થી મિત્રો, ખાસ લેક્ચર જ્યારે મારો જોઈ રહ્યા છો ત્યારે નોટ્સ અને પેનથી આ દરેક મહિને નોટ ડાઉન કરી લેજો વિદ્યાર્થી મિત્રો, તમારા ફ્યુચરના 4 માર્ક્સ છે, તમારા કેરિયર યરના 4 માર્ક્સ છે, જવા જોઈએ નહીં વિદ્યાર્થી મિત્રો, કે આ ખાસ તમારે ધ્યાન આપવાનું છે વિદ્યાર્થી મિત્રો। જો આ લેક્ચર્સ તમને જો મજા આવી હોય, લેક્ચર્સની અંદર ખૂબ જ તમને ગમ્યો હોય તો પ્લીઝ લેક્ચર્સ તમને કેવો લાગ્યો છે એનું પ્રેડિક્શન, તમારું મંતવ્ય મને કોમેન્ટ દ્વારા ખાસ વિદ્યાર્થી મિત્રો જણાવજો, અને ખાસ જો ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને પ્લીઝ વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો અને લાઇક કરજો વિદ્યાર્થી મિત્રો। થેન્ક યુ, થેન્ક્સ અ લોટ।